afternoon to all participants. Welcome you all in this 1 year of transformative reforms under National Education Policy 2020. હવે હું મહેશ સરને રિક્વેસ્ટ કરી કે આજના આપના સ્પીકરનું થોડું ઇન્ટ્રોડક્શન આપે. જી નમસ્કાર અને ધન્યવાદ ભાઈ હર્ષિત. સૌ પાર્ટિસિપન્ટ્સ ને અને દર્શકોને સાદર અને વિશેષ જણાવવાનું કે કેન્દ્ર સરકાર શ્રીએ આપણને 1 year of transformative reforms under National Education Policy 2020 અંતર્ગત જુદા જુદા 10 વિષયો આપીને એનઈપી કેવી રીતે એપ્લાય કરવી તે સંદર્ભે માર્ગદર્શન પણ આપ્યું અને એ માર્ગદર્શન મુજબ આપણી વચ્ચે રહેલા તજજ્ઞશ્રીઓનું વિશેષ માર્ગદર્શન લઈને એમાં કેવી રીતે સુપેરે પ્રવેશ કરી શકાય અને એનો એપ્લિકેશન મતલબ કે એ પ્રવાહિક બને એ અંતર્ગત આપણો આ વેબિનાર ચાલે છે. પહેલા દિવસે ક્વોલિટી એજ્યુકેશન થી શરૂ કરીને ક્રમશઃ ધીમે ધીમે આજે આપણે મલ્ટીડિસિપ્લિનરી એન્ડ હોલિસ્ટિક એજ્યુકેશન કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ તે અંગેનો પરિચય આપણી વચ્ચે તજજ્ઞ તરીકે ઉપસ્થિત છે પરમ સન્માનનીય ડોક્ટર મહેશ ભટ્ટ સાહેબ. મહેશ ભટ્ટ સાહેબ અમારા અગ્રજ છે. અંગ્રેજી વિષયના એસોસિએટ પ્રોફેસર છે. ગવર્મેન્ટ સાયન્સ કોલેજ ઈડર ખાતે તેઓ અત્યારે પોતાનો કાર્યભાર સંભાળી રહ્યા છે. તેઓ MA MPhil PhD અને ખાસ કરીને એમનો રસનો વિષય છે ડાયસ્પોરા. એના પર એમણે PhD નું સંશોધન કાર્ય કર્યું છે. હજુ પણ એમના જીવનમાં ડાયસ્પોરા એ એમનો રસનો વિષય બન્યો છે. 2001 થી 21 સુધી લગભગ 20 વર્ષનો એમનો શૈક્ષણિક કારકિર્દીનો બહોળો વ્યાપક અને સમૃદ્ધ અનુભવ છે. અનેક વિદ્યાર્થીઓ એમની નીચે માર્ગદર્શન લઈને સ્નાતક તો થયા છે પણ PhD અને MPhil ના વિદ્યાર્થીઓ પણ એમનું માર્ગદર્શન મેળવીને ઉપાધિ પ્રાપ્ત કરી ચૂક્યા છે. 2 વિદ્યાર્થીઓને એમણે PhD અને MPhil કરાવ્યું છે. હજુ અત્યારે પણ એમના અંડરમાં બીજા 3-4 વિદ્યાર્થીઓ PhD નું માર્ગદર્શન મેળવી રહ્યા છે. તેઓ ઇગ્નુમાં એકેડેમિક કાઉન્સિલર તરીકે કાર્ય કરે છે. બહુ વિશેષ વાત કહી શકાય. અને બાયસેક સંધાન જ્યારે ચાલતું ત્યારે પૂરા સ્ટેટના કોઓર્ડિનેટર હતા. અંગ્રેજી વિષય કેવી રીતે ક્રમશઃ કેલેન્ડર બનાવીને પૂરા ગુજરાતને આપણે પહોંચાડવો તેના પણ તેઓ માર્ગદર્શક રહ્યા છે, કોઓર્ડિનેટર રહ્યા છે. એક સુંદર પુસ્તક એમનું પ્રકાશિત થયું છે જે ગુજરાત સરકારે એટલે કે પાઠ્યપુસ્તક મંડળ અને સરકાર દ્વારા ધોરણ 9 અને 10 માં વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ એના પણ તેઓ કો-ઓથર રહ્યા છે. એટલે એમનું જેને કહેવાય ને કે એવું એક માર્ગદર્શક પુસ્તક તમામ વિદ્યાર્થીઓ પાસે પહોંચી ગયું છે. કેવો પત્ર વ્યવહાર, પત્રાચાર અને કેવું કોરસ્પોન્ડન્સ હોવું જોઈએ, સંવાદિતા કેવી રીતે પરસ્પર ઓફિસો સાથે, આચાર્યશ્રીઓ સાથે, વહીવટમાં કે એજ્યુકેશનમાં એ બધાનું માર્ગદર્શન આપતું આ પુસ્તક એમનું વિશેષ વખણાયું છે. કુલ 17 જેટલા એમના નેશનલ અને ઇન્ટરનેશનલ શોધપત્રો જેને અમે રિસર્ચ પેપર્સ કહીએ છીએ તે પબ્લિશ થયા છે. ગણમાન્ય અને પાંક્તિય અગ્ર એવા ISSN નંબરવાળા UGC માન્ય રેકગ્નાઇઝડ સામયિકોમાં એ પબ્લિશ્ડ થયા છે. કુલ 64 થી પણ વધારે રાજ્ય, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય કક્ષાના સેમિનારમાં તેઓ પરિસંવાદમાં, કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા છે. કુલ 37 જેટલા શોધપત્રો તેમણે પ્રસ્તુત કર્યા છે. તમે જુઓ કે એક નીવડેલા અધ્યાપક ઉપસ્થિત રહેવું અને પ્રશ્નપત્ર પ્રસ્તુત કરવું એ બંને બાબતોમાં આંકડાકીય ભિન્નતા છે. માત્ર જવું અને પ્રસ્તુત જ કર્યા કરવું એવું નહીં. ક્યારેક એને સમજવું, સાંભળવું, એનો આદર કરવો અને એમાંથી નવું શીખવું એ એમની આ પ્રોફાઇલ પરથી આપણે સૌએ પ્રેરણા લઈને શીખવા જેવું છે. FM રેડિયો જ્ઞાનવાણીના કાર્યક્રમોમાં પણ તેઓ શ્રી તજજ્ઞ તરીકે સેવા આપી ચૂક્યા છે. આમ બહુમુખી પ્રતિભા ધરાવતા અને અંગ્રેજી વિષય જેવા ગુજરાતમાં જેને આપણે વિશેષ પ્રાધાન્ય આપીએ છીએ, વિશેષ મહત્વ આપીએ છીએ, આમ પણ એ પ્રાધાન્યવાળો અને સૌનો પ્રિય છે, પણ લાગે છે બહારથી નાળિયેરના
થડ જેવો કઠોર, જ્યાં સુધી એને પ્રવેશ કરીને આપણે ખોલતા નથી ત્યાં સુધી આપણે બહારથી એને અઘરો જોયા કરીએ છીએ. પણ જો મહેશ ભટ્ટ સર જેવાના માર્ગદર્શનમાં એમની નિશ્રામાં જો આપણે ભણવા કરવાનું થયું હોય તો મારી સાથે એક વાત કહેવાની મને વિશેષ મન થાય કે તેઓ શ્રી તો અમારા આચાર્યશ્રી તરીકે પણ વર્ગ 1 શિક્ષણ સેવા વર્ગ 1 તરીકે રહી ચૂક્યા છે. પરંતુ પરિસ્થિતિ વશ એમણે એ કાર્ય સ્વયં એને એમાંથી પોતે નીકળી ગયા છે અને વળી પાછા એક એસોસિએટ પ્રોફેસરને અનુરૂપ શિક્ષણ કાર્યમાં એમણે પોતાનું કાર્ય ફરીથી પોતાનું મન પરોવી લીધું છે. તો આવી બહુમુખી પ્રતિભાવાળા અને અંગ્રેજી જેને હું કહેતો હતો કે બહારથી અઘરું લાગે પણ અંદર પ્રવેશો તો નાળિયેરના ફળની જેમ મીઠું પાણી આવે અને સ્વાદિષ્ટ કોપરું પણ મળે, એવું અંગ્રેજી આજે આપણને એનઈપી ના સંદર્ભમાં કેવી રીતે એનઈપી ને મલ્ટીડિસિપ્લિનરી અને હોલિસ્ટિક એજ્યુકેશનને સંદર્ભે એપ્લાય કરી શકાય, કયા બેઝ હોય, કયા માર્ગ હોય અને કેવા પ્રવાહો થકી બધા બહુવિધ પ્રવાહોને પણ તેઓ સાંકળી લેશે એવી મને શ્રદ્ધા છે. તો વધારે સમય ન લેતા હું આદરણીય અમારા અગ્રજ પરમ મિત્ર અને વડીલ શ્રી એવા મહેશ ભટ્ટ સરને વિનંતી કરું કે તેઓ આજે એમનું મલ્ટીડિસિપ્લિનરી અને હોલિસ્ટિક એજ્યુકેશન એનઈપી સંદર્ભે એમનું વ્યાખ્યાન આપે. સર, આપને વિનંતી છે. ઉચ્ચ શિક્ષણ વિભાગ અને કેસીજી વતી આપનું સ્વાગત કરું છું અને આપને વ્યાખ્યાન આપવા સાદર અનુરોધ કરું છું. નમસ્કાર. ગુડ આફ્ટરનૂન ઓલ. આજે જે કેસીજી દ્વારા ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન દ્વારા જે મલ્ટીડિસિપ્લિનરી હોલિસ્ટિક એજ્યુકેશન that is organized by the KCG and Department of Education, Government of Gujarat, as a part of online webinar series on 1 year of transformative reforms under National Education Policy 2020 માં KCG Department of Education અને સૌ આયોજકોએ મને અહીં મારા વિચારો રજૂ કરવાની તક આપી છે, તો એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. Today is the first day of holy month of Shravana. So let us begin our session by praying Lord Ganesha, Goddess Saraswati and Lord Shiva. Vagartha iva sampruptau Vagartha pratipattaye Jagata pitarau vande Parvati Parameshwarau. I worship Parvati and Parameshwara, the parents of the world, who are inseparable like a word and its meaning, in order to understand words and their meanings. So આજે આપણે સેશનની શરૂઆત કરીએ. So today I would like to discuss 3 aspects considering the new education policy from transformative reforms aspect. તો સૌથી પહેલા આપણે NEP એના key features માં fundamentally જે ખાસ કરીને holistic and multidisciplinary education, we will focus on that aspect of new education policy, as well as we will see that what are the reformative steps that we can take as the stakeholders, as the teachers, as a research scholars. How can we contribute to this new initiative of the government of India? તો એ બે વસ્તુને ધ્યાનમાં રાખી અને આજનું આપણું જે ડિસ્કશન છે એ that we will continue. સૌ પ્રથમ from historical perspective, if we consider Lord Macaulay, okay, અને એના સુધારાને ધ્યાનમાં રાખીએ તો ત્યાંથી શરૂઆત કરી અને આપણે જોઈ શકીએ કે એજ્યુકેશન પોલિસી જે છે એમાં કયા રિફોર્મેટિવ સ્ટેપ્સ આવ્યા છે અને શું સુધારા થયા છે. So I would like to start my presentation over here. So educational reforms from post-independence era at a glance. We are not discussing about the reforms before independence. જે મેકોલેના વાત કરીએ કે લોર્ડ વિલિયમ બેન્ટિકના સુધારા હતા એની વાત અહીંયા નથી કરતા. અહીં આપણે ઇન્ડિપેન્ડન્સ આ સ્વાતંત્ર્યોત્તર પછીના જે એજ્યુકેશનલ રિફોર્મ્સ થયા છે એમાં the first one is University Education Commission 1948-1949. Then the second one was the Secondary Education Commission 1952 and 53. Then University Grants Commission and Kothari Commission 1964 to 66, and National Policy on Education 1986. ત્યાર પછી લગભગ આશરે 34 વર્ષના સમયગાળા પછી આપણી પાસે 29th July 2020 ના રોજ Government of India has approved National Education Policy, that is NEP 2020. I'm not going to read all the key features of this particular National Education Policy, as it is available in English, Gujarati, Hindi, and many other languages online.
So as a teacher, as a research scholar, we can read it online mode. So the first thing I would like to say about the 4 parts of this National Education Policy, NEP. The first one is related to school education. શાળાકીય શિક્ષણ કે જેને આપણે પાયો ગણીએ છીએ, તો એમાં શું કોન્ટ્રીબ્યુશન થઈ શકે, એમાં શું રિફોર્મની જરૂર છે, સમય અને પરિસ્થિતિ એને આધારિત, અને અત્યારે ખાસ કરીને જ્યારે પેન્ડેમિકની વાત આપણે કરતા હોઈએ ત્યારે કઈ રીતના સુધારાની જરૂર છે કે જેથી એ છેલ્લા કક્ષાના દરેકે દરેક વિદ્યાર્થી સુધી પહોંચી શકે. Second one is part 2, that is higher education, in which we are going to discuss point number 11, that is multidisciplinary and holistic education in detail. The third part is other key areas of focus, and the fourth part is making it happen. So here we can see this new education policy, and this particular content says introduction, early childhood care and education. This particular school education is mentioned in 8 parts. Then second part consists of 9, 10, 11, 12, 13 to 18 chapters, in which we are going to focus on the 11th part, that is towards the more holistic and multidisciplinary education. આ બધા જ મુદ્દા છે મિત્રો, એ ખૂબ જ સરસ છે, અને વર્તમાન કન્ટેક્સ્ટમાં ક્યાં આગળ રિફોર્મની જરૂર છે અને શું સુધારાને કારણે આપણે શિક્ષણને એ રોજગારલક્ષી અને એ ઉપરાંત એક સારા દેશના સારા નાગરિક બની શકે, a good citizen of the country, એ કેવી રીતે કોન્ટ્રીબ્યુશન દેશ માટે કરી શકે, એવા બધા રિફોર્મ્સ અહીંયા તમને એની ગાઈડલાઈન જોવા મળશે. Then part 3 consists of other key areas of focus, in which professional education, વ્યાવસાયિક શિક્ષણ, adult education, promotion of Indian languages એની વાત કરવામાં આવી છે. અને ત્યાર પછી જે ચોથો પાર્ટ છે making it happen. Friends, sometimes it happens that we plan everything, but how to implement it? What are the particularly key features that are needed to be implemented? એના વિશે finance ની વાત કરવામાં આવી છે. એના implementation ને કેવી રીતે કરવું? તદુપરાંત એને strengthening the central advisory board of education, એનો રોલ શું હોઈ શકે અને કેવી રીતે અમલમાં મૂકી શકાય, એના વિશે અહીં આપણને નેશનલ પોલિસી ઓન એજ્યુકેશનમાં વાત કરવામાં આવી છે. Yes. તો અહીં આપણે આગળ વધીએ તો this yes. હવે જે આપણે વ્યાવસાયિક શિક્ષણની વાત કરીએ છીએ તો એ વ્યાવસાયિક શિક્ષણમાં કઈ રીતે આગળ વધી શકાય અને શું એના વ્યાવસાયિક અભ્યાસક્રમ વોકેશનલ કોર્સીસ એમાં શું છે, તો પહેલા માત્ર પુસ્તકીય જ્ઞાન આપવામાં આવતું હતું, પરંતુ this is from the national education policy, પરંતુ હવે બાળકોને વ્યાવસાયિક જ્ઞાન પણ આપવામાં આવશે. નવી શિક્ષણ નીતિ 2020 અંતર્ગત દરેક બાળક ભણતર દરમિયાન જ ઓછામાં ઓછું એક વ્યવસાય શીખે તેના પર ભાર આપવામાં આવશે. ધોરણ 6 થી 8 દરમિયાન બાળકોને ભણતરની સાથે શિલ્પકળા, ઇલેક્ટ્રિક વર્ક, મેટલ વર્ક, બાગ સંવર્ધન કામ, માટીના વાસણ બનાવવા વગેરે જેવા કૌશલ્ય વિકાસના કાર્યોથી પણ અવગત કરાવવામાં આવશે. થોડા સમય માટે 10 દિવસના બેગલેસ પીરિયડ પણ લેવામાં આવશે. So this is about vocationalization of education. હવે જે આપણું નેશનલ પોલિસી ઓન એજ્યુકેશન, that is ન્યૂ એજ્યુકેશન પોલિસી છે, એનું જે introduction છે, that introduction says about this. What is education? Education is fundamental for achieving full human potential, developing an equitable and just society, and promoting national development. Providing universal access to quality education is the key to India's continued ascent and leadership on the global stage in terms of economic growth, social justice and equality, scientific advancement, national integration and cultural preservation. So friends, we can see here that with a very broad perspective and broad vision and mission, this new education policy has been framed. કે જેથી કરીને દેશને એક સારો ઇન્ટિગ્રિટી જળાવતો અને કલ્ચરલ પ્રિઝર્વેશન, સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ, સોશિયલ જસ્ટિસ, ઇકોનોમિક ગ્રોથ, એ બધા પર્સપેક્ટિવથી એક સારા નાગરિકનું નિર્માણ થાય અને એના માટે શિક્ષણ એ પૂરું કોન્ટ્રીબ્યુશન કેવી રીતે આપી શકે, હોલિસ્ટિક એન્ડ મલ્ટીડિસિપ્લિનરી એજ્યુકેશનને ધ્યાનમાં રાખીને એની વાત કરવામાં આવી છે. Now
before we start with this multidisciplinary education, let us see just 1 or 2 points of the major problems currently faced by the higher education system in India. મિત્રો, જ્યારે પણ કોઈ સુધારા reforms આવતા હોય છે, whenever we think about some reforms, આપણને એવું લાગે કે in the existing pattern something is lacking, કંઈક એમાં ખૂટે છે, અથવા પરિસ્થિતિ અને સમય અને સંજોગોને આધારે we need to make some changes. So here I would not like to read all the points, but I would like to focus on point number C, a rigid separation of disciplines with early specialization and streaming of students into narrow areas of study. અત્યાર સુધીનો જે આપણો અભ્યાસક્રમને લગતો જે પરંપરા છે એ એવું છે કે કોઈ એક ડિસિપ્લિન, ધારો કે આર્ટ, કોમર્સ, સાયન્સ, એન્જિનિયરિંગ, મેડિસિન, એની બ્રાન્ચ, તો એમાં એ વ્યક્તિ સીમિત રહી જાય, નેરો એરિયાઝ ઓફ સ્ટડી. અને for that purpose we are going to discuss about this multidisciplinary studies as suggested by this new education policy. The other limitations are already there. You can read it later on. As well as point number E says limited teacher and institutional autonomy. આપણને કોઈ સ્વાયત્તતા જેને કહેવામાં આવે કે અભ્યાસક્રમને ઘડવો છે અથવા ઇવેલ્યુએશન એસેસમેન્ટની પેટર્ન વિશે કંઈ અમલમાં મૂકવું છે, તો ઇન્સ્ટિટ્યુશનલ ઓટોનોમી એ વન ઓફ ધ હિન્ડરન્સીસ અથવા વન ઓફ ધ મેજર પ્રોબ્લેમ્સ. ત્યાર પછીનું જે છે that is point number G I am going to read. Lesser emphasis on research at most universities and colleges and lack of competitive peer-reviewed research funding across disciplines. મિત્રો, આપણે આપણા સેશનના આગળના ભાગમાં આ જે પોઈન્ટ છે એના વિશે ગવર્મેન્ટે અને ખાસ કરીને ગુજરાત સરકારે જે શોધની સ્કીમ અમલમાં મૂકી છે અને એ ઉપરાંત આપણે પીયર રિવ્યુડ રિસર્ચ ફંડિંગ માટે જે એસએસઆઈપી ની પણ એક સ્કીમ છે એની પણ ચર્ચા કરીશું કે એ કેવી રીતે એ રિસર્ચર્સને અને સ્ટુડન્ટ્સને મોટા પાયે લાભાન્વિત કરશે. Now, the policy, I am reading the point number 9 of this education policy. આપણે બધા મુદ્દાને ધ્યાનમાં રાખતા નથી કારણ કે સમયની પણ મર્યાદા છે, and we are going to focus on the aspect that particularly applicable to us in today's discussion. So, the policy's vision includes the following key changes to the current system. So here also, the first one is very much applicable to our discussion of today. Moving towards a higher educational system consisting of large multidisciplinary universities and colleges with at least one in or near every district, and with more HEIs, higher educational institutions across India that offer medium of instruction or programs in local or Indian languages. The second one is moving towards a more multidisciplinary undergraduate education. The third one is moving towards faculty and institutional autonomy. Mitro, I would like to suggest to you that you can write down in the chat box, you can write down that wherein you feel comfortable that multidisciplinary undergraduate education program may be introduced. કારણ કે આપ સર્વે, આપણે સૌ ટીચર ફ્રેટર્નિટી એ આ દિશામાં ઘણું યોગદાન આપી શકીએ છીએ, પોતાના મંતવ્યો, વિચારો રજૂ કરી શકીએ છીએ અને સજેશન્સ આપી શકીએ છીએ. તો I would like to request કે આપણે અહીં અત્યારે ચર્ચાનો અવકાશ રહેશે તો ઠીક છે, નહીતર તમે તમારા વિચારો મલ્ટીડિસિપ્લિનરી અંડરગ્રેજ્યુએટ એજ્યુકેશનમાં જે વાત કરી છે તે અને જે મલ્ટીડિસિપ્લિનરી યુનિવર્સિટીઝ એન્ડ કોલેજીસ, રાઈટ, એના વિશે તમે તમારા અભિપ્રાય આપી શકશો. Now, this establishment of a national research foundation to fund outstanding peer-reviewed research and to actively seed research in universities and colleges. Friends, I would like to add here one more thing, that the visionary government of Gujarat has already added one feature of શોધ for research funding. રિસર્ચના ફંડિંગ માટે આપણી સરકારે ઓલરેડી એક શોધની સ્કીમ અમલમાં મૂકી દીધી છે કે જેથી કરીને હાયર એજ્યુકેશનમાં રિસર્ચની ક્વોલિટી જળવાય અને સાથે સાથે રિસર્ચ માટે બધાને એક જાતની જે પ્રેરણા મળે, અંતરસ્ફૂર્ણા થાય અને રિસર્ચ ક્વોલિટી સુધરે. Now I would like to read point number I, that is increase access, equity and inclusion through a range of measures including greater opportunities for outstanding public education, scholarships by private and philanthropic universities for disadvantaged and underprivileged students. Dear students, dear friends, I would like to add here one more thing, that is regarding the private and philanthropic universities.
You may be knowing that under the corporate social responsibilities, many industries have started their own universities. Okay. And they have tried their best to help the disadvantaged and the underprivileged students through scholarships and other financial aid. તો મિત્રો અહીં એક ખાસ નોંધનીય પાત્ર મુદ્દો એ છે કે આપણી સરકાર દ્વારા અને ઇનિશિયેટિવ્સ દ્વારા અને પ્રાઇવેટ જે ઇન્ડસ્ટ્રીઝ છે એ લોકોના એફર્ટ દ્વારા જે લોકો અંડર પ્રિવિલેજ છે એમને કઈ રીતે મદદરૂપ થવું એના માટેના અવિરત પ્રયાસો ચાલુ છે. Then online education and open distance learning. Students, dear participants, we will discuss in a later stage the open distance learning program and how have they started this multidisciplinary courses at IGNOU and Babasaheb Ambedkar Open University and other educational institutions that we will discuss at a later stage of our discussion. And all infrastructure and learning materials accessible and available to the learner with disabilities. આપણે સર્વે ભવંતુ સુખીન અને વસુધૈવ કુટુંબકમ એવી ભાવના સાથે આપણો દેશ તો આવી રહ્યો છે, રાઈટ? આપણે આપણું સંસ્કૃતિમાં એ લખેલું છે. તો we want not a single person who may be physically disabled or any kind of disability is there or he cannot pursue education because of any ground. We would like to provide him or her an opportunity to study further. મિત્રો, હવે the discussion આપણે જે કરી રહ્યા છીએ એમાં સૌથી પહેલા પાયાનો જે રોલ ભજવવાનો છે એ આપણે ટીચર્સ से ભજવવાનો છે. We the teachers, हम शिक्षक जो है कि ये जो रिफॉर्म्स है एजुकेशन सिस्टम में जो रिफॉर्म्स लाने के हैं इसके लिए हमारा जो रोल है वो बहुत ही फंडामेंटल मूलभूत रोल है. So the teacher must be at the center of the fundamental reforms in education system. I would like to quote one Sanskrit shloka in this matter, that dugdena denuhu kusumena valli shilena bharya kamalena toyam gurum vina bhati nachaiva शिष्यः शमेन विद्या नगरी जनेन. अर्थात जैसे दूध बगैर गाय, फूल के बगैर लता, चील के बगैर भारिया, कमल के बगैर जल, चम के बगैर विद्या और लोक के बगैर नगर शोभा नहीं देते, वैसे ही गुरु के बिना शिष्य शोभा नहीं देता. तो અહીં we as a teacher are at the center of implementation of this new education policy and particularly special reference to holistic and multidisciplinary education. तो यहाँ पे हम पहले जो न्यू एजुकेशन पॉलिसी है उसमें towards a more holistic and multidisciplinary education, तो उसके बारे में हम would like to see about this particular features of this multidisciplinary and holistic education as mentioned in this new education policy. So I would like to add this new education policy, key features of new education policy over here, particularly with special reference to this point number 11, that is multidisciplinary and holistic education. इसमें अगर हम देखें तो यहाँ लिखा है towards, this is from the new education policy towards national and towards a more holistic and multidisciplinary education. I'm not going to read it in detail, but let us see the first paragraph. India has a long tradition of holistic and multidisciplinary learning from universities such as Takshashila and Nalanda. Friends, later on we will discuss about the role of this Takshashila and Nalanda through a video. To the extensive literatures of India combining subject across field. Ancient Indian literary works such as બાણભટ્ટ's કાદંબરી. આપ બાણભટ્ટના કાદંબરીથી પરિચિત હો તો એમાં ચંદ્રાપીડ અને કાદંબરીના જે રોમેન્ટિક જે નવલકથા છે એની વાત આવે છે. તો બાણભટ્ટનું કાદંબરી describe a good education as knowledge of the 64 kalas or arts. 64 કળાઓની એમાં વાત કરવામાં આવી છે. Friends, I will elaborate all these 64 kalas in the later part of our discussion. And among these 64 arts, મિત્રો એવું નથી કે કોઈ વ્યક્તિ એ 32 લક્ષણો હોઈ શકે. એની પાસે બધી જ વિષયનું બધું જ નોલેજ હોય એ હોઈ શકવું એ અસંભવ છે, રાઈટ? પણ એવું બની શકે કે out of these 64 kalas, if you are interested in one particular or two or three arts, you can develop them.
Okay, and considering the basic or core part of your study, you can inculcate or you can get the ideas about the other arts of your interest. So that is what we had in our ancient culture. 64 arts were not only subjects such as singing and painting, but also scientific fields such as chemistry and mathematics, vocational fields such as carpentry and clothes making, professional fields such as medicine and engineering, as well as soft skill. મિત્રો આજકાલ આપણે સોફ્ટ સ્કિલ ની વાત કરીએ છીએ, જેમ આપણે સોફ્ટ કોપી અને હાર્ડ કોપી ની સાથે સાથે સોફ્ટ સ્કિલ્સ અને હાર્ડ સ્કિલ્સ ની વાત કરીએ છીએ. We have been teaching soft skill to our UG students also. So કયા soft skills such as communication, discussion and debate, even leadership skills, personality and body language, all these skills are required to be acquired. The very idea that all the branches of creative human endeavor, including mathematics, science, vocational subjects, professional subjects, and soft skills should be considered arts and has distinctly Indian origins. This notion of a knowledge of many arts, or what in modern times is often called the liberal arts, that is a liberal notion of the arts, must be brought back to Indian education. મિત્રો ઘણીવાર આપણને એવું લાગે કે મેકુલે અથવા તો જે કહેવાય કે કોલોનિયલ આપણો માઇન્ડસેટ હતું એના કારણે આપણે ક્લાસરૂમ ટીચિંગ અને જેને કહેવાય કે ગોખણપટ્ટીના આધારે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ નું જેને કહેવાય કે પ્રોડક્શન એ જાણે આપણે કોલેજના ચાર દિવાલ ખંડોમાં કરતા હોઈએ એવું ઘણીવાર આપણને ફીલ થતું હોય છે. તો what this education policy, new education policy says, that we want to bring back all these liberal arts back to Indian education. And it is exactly the kind of education that will be required for the 21st century. મિત્રો આપણે ત્યાર પછીના સ્ટેજમાં આપણા ડિસ્કશનમાં 21st century skills ની પણ વાત કરવાના છીએ કે 21મી સદીમાં તમારી પાસે કયા પ્રકારના સ્કિલ્સ હશે તો તમારી પાસે એમ્પ્લોયેબિલિટી હશે, તમારી પાસે રોજગાર હશે. So now the second part of this is assessments of educational approaches. I am reading from this national education policy. I am not going to read the whole 11th point in detail. Later on we will switch over to what can we do as a teacher, as a stakeholders, how can we support in the implementation of this multidisciplinary and holistic approaches to education in our teaching process. So, assessments of educational approaches in undergraduate education that integrate the humanities and arts with science, technology, engineering and mathematics, that is STEM, have consistently showed positive learning outcomes. મિત્રો અહીં મારે ખાસ ધ્યાનમાં તમને એ કહેવું જોઈએ કે જ્યારે આપણે સિવિલ સર્વિસીસની એક્ઝામની વાત કરતા હોઈએ તો ઘણીવાર એવું બને છે કે સાયન્સ કે ટેકનોલોજી કે એન્જિનિયરિંગ થયેલા વિદ્યાર્થીઓ, ઇવન MBBS નું અભ્યાસ કરેલા વિદ્યાર્થીઓ એ પણ જ્યારે સિવિલ સર્વિસની એક્ઝામ આવતી હોય ત્યારે એમાં હ્યુમેનિટીઝના કોઈ વિષયો, પોલિટિકલ સાયન્સ હોય, પબ્લિક એડમિનિસ્ટ્રેશન હોય કે હિસ્ટ્રી છે કે જ્યોગ્રાફી, એવા વિષયોમાં ઊંડો અને ગહન અભ્યાસ કરી અને એ દિશામાં આગળ વધી અને સિવિલ સર્વિસમાં જોડાવા માટે સફળ થઈ શકતા હોય છે. તો અહીં જો એ વિદ્યાર્થીને આપણે મલ્ટીડિસિપ્લિનરી એપ્રોચમાં જો એને જ્યારે યુજી કરતો હોય ત્યારે જો આપણે એને આ ચાર વિષયો ઉપરાંત હ્યુમેનિટીઝના વિષયો અને આર્ટ્સના વિષયોને જોડી અને એને પોઝિટિવ લર્નિંગ આઉટકમ્સ ઇન્ક્લુડિંગ ઇન્ક્રીઝ ક્રિએટિવિટી એન્ડ ઇનોવેશન, critical thinking and high order thinking capacities, problem solving abilities, teamwork, communication skills, more in-depth learning and mastery of curricula across fields, increase in social and moral awareness, etc., besides general engagement and enjoyment of learning. Research is also improved and enhanced through a holistic and multidisciplinary education approach. તો અહીં ન્યૂ એજ્યુકેશન પોલિસી એમ કહે છે કે સાયન્સ સ્ટેમના જે વિદ્યાર્થીઓ છે, STEM, science, technology, engineering and mathematics, if we integrate humanities and arts with the study of these four branches STEM, then we can have improved and enhancement in research also through this holistic and multidisciplinary education approach.
Now, as we have said, we are not going to read all these parts over here, but the next is a holistic, and I'm reading 11.4. A holistic and multidisciplinary education, as described so beautifully in India's past, is indeed what is needed for the education of India to lead the country into the 21st century. મિત્રો, આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી અને આપણે જોઈએ છે જે કે આપણા દેશને ડેમોગ્રાફિક ડિવિડન્ડ ખૂબ મળેલું છે. આપણી પાસે જેટલો યુથ પાવર છે એટલો બીજા કોઈ દેશ પાસે નથી. તો 21મી સદીમાં વિવિધ કૌશલ્યોનો સમન્વય કરીને હોલિસ્ટિક અને મલ્ટીડિસિપ્લિનરી એજ્યુકેશનના એપ્રોચથી આપણે એક નવી ક્રાંતિનું સર્જન કરી શકીએ. અને even engineering institutions such as IITs will move towards more holistic and multidisciplinary education with more arts and humanities. Friends, later on I will show you some slides wherein in IITs also and even in IIMs and other well-known institutions, they have already implemented this multidisciplinary studies. Students of arts and humanities will aim to learn more science and all will make an effort to incorporate more vocational subjects and soft skills. તો મિત્રો, ત્યાર પછી છે કે point number 11.6 that is very much applicable to us. આપણને બહુ લાગુ પડે એવો મુદ્દો છે. Large multidisciplinary universities and colleges will facilitate the move towards high quality, holistic and multidisciplinary education. આપણે યુનિવર્સિટીમાં અથવા કોલેજમાં જે આપણી ભૂમિકા છે એમાં આપણે સજેશન્સ કદાચ એવું બને કે અમલ જે કરવાનો છે એ અમલની કામગીરી છે એ કદાચ વહીવટી લેવલે ઉપલા સ્તરે આવશે, પરંતુ સજેશન્સ અને એનો જે પાયામાં જે એનું નિર્માણનું કાર્ય છે એમાં આપણે ઘણી મહત્વની ભૂમિકા ભજવી શકીએ. ફ્લેક્સિબિલિટી ઇન કરિક્યુલમ. મિત્રો, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ફ્લેક્સિબિલિટી ઇન કરિક્યુલમ. વિદ્યાર્થીઓને એવું થાય છે કે એમને જે ભણવું છે એ અભ્યાસક્રમમાં નથી અને ઘણીવાર એવું બને છે કે કોખણપટ્ટી અથવા પરીક્ષામાં પાસ થવાની દ્રષ્ટિએ એ લોકો અભ્યાસક્રમને સમજ્યા વગર કોઈ ટૂંકો શોર્ટકટ અપનાવી અને પાસિંગ માર્ક લઈ આવવા અથવા ડિગ્રી મેળવવી એનો શોર્ટકટ અપનાવતા હોય છે. And a novel and engaging course options will be on offer to students. વિદ્યાર્થીઓને આપણે કોઈ નવો અભ્યાસક્રમ એવો આપીએ કે જે એ લેવા માટે એ લોકો પ્રેરાય. In addition to rigorous specialization in a subject or subjects, this will be encouraged by increased faculty and institutional autonomy. Dear friends, as I told you, that autonomy is very crucial, very important part for implementation of these curriculum at our college or university level. Pedagogy will have an increased emphasis on communication, discussion, debate, research, and opportunities for cross-disciplinary and interdisciplinary thinking. Friends, we are going to discuss later on about the interdisciplinary studies also. હવે કયા કયા વિભાગોનું મર્જર થઈ અને એક સાથે વધારે મલ્ટીડિસિપ્લિનરી સ્ટડીઝ થઈ શકે એની ગાઈડલાઈન પણ આપણને એજ્યુકેશન પોલિસીમાં આપેલી છે. ડિપાર્ટમેન્ટ્સ ઇન લેંગ્વેજીસ, લિટરેચર, મ્યુઝિક, philosophy, Indology, art, dance, theater, education, mathematics, statistics, pure and applied sciences, sociology, economics, sports, translation and interpretation, and other such subjects needed for a multidisciplinary stimulating Indian education and environment will be established and strengthened at all higher educational institutions. Credit will be given in all bachelor's degree programs for these subjects if they are done from such departments or through open distance learning mode when they are not offered in class at the higher education. So, મિત્રો, અહીં ઘણા બધા આપણને આસ્પેક્ટ સમજાવ્યા છે. Value based education will include development of humanistic, ethical, constitutional, universal human values of truth, satya, then dharma, shanti, prem, ahimsa અને સાયન્ટિફિક ટેમ્પર જે આપણા બંધારણમાં લખેલા છે, બરાબર, આપણી ફંડામેન્ટલ ડ્યુટીઝમાં લખેલા છે, એ બધા જ મૂલ્યોનું માવજત થાય અને સાથે સાથે ગ્લોબલ સિટીઝનશીપ એજ્યુકેશન એ આપણે કેવી રીતે એક્વાયર કરી શકીએ એના માર્ગદર્શન એ આપણને અહીં આપેલા છે. I would like to read from point number 11.9. એ બહુ જ મહત્વનો છે. એ ઘણીવાર એવું બને કે 3 કે 4 વર્ષનો કોર્સ છોકરા ઓનર્સ કરતા હોય અથવા તો બેચલર્સ ડિગ્રીનો 4 વર્ષનો પ્રોગ્રામ કરતા હોય. તો 2 વર્ષનો મારો અભ્યાસક્રમ પૂરો થયો તો પછી શું? પછી સપોઝ હું આગળ નથી ભણતો અથવા કે મને કોઈ કારણસર મારે બીજા કોઈ કોર્સમાં જોડાઈ જવું પડ્યું છે તો શું? તો અહીં લખેલું છે
an academic bank of credit. જેમ આપણે બેંકમાં ક્રેડિટ જમા થતી હોય છે એવી રીતે અહીંયા academic bank of credit ABC shall be established which would digitally store the academic credits earned from various recognized higher educational institutions so that the degrees from an HEI can be awarded taking into account the credit earned. 4 વર્ષનો કોર્સ હોય તમે કેટલી ક્રેડિટ અર્ન કરી છે એના આધારે તમને એ ક્રેડિટ અર્ન થઈને મળી શકે, right? Then I would like to read point number 11. Model public universities for holistic and multidisciplinary education at par with IITs, IIMs, etc. called MERUs, that is multidisciplinary education and research universities, will be set up and will aim to attain the highest global standards in quality education. તો મિત્રો અહીં આ સર્વેને વિનંતી કે this 11 point આમ તો આખી જે આપણી નેશનલ એજ્યુકેશન પોલિસીની જે ગાઈડલાઇન્સ છે એ આપણે વાંચવી જ જોઈએ, પણ સાથે સાથે તમને એ પણ વિનંતી કરું છું કે અહીં નેશનલ એજ્યુકેશન પોલિસી ઇઝ અવેલેબલ ઇન ઓલમોસ્ટ ઓલ ધી લેંગ્વેજીસ ઓફ ઇન્ડિયા. તો આપ ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ કોઈ પણ ભાષામાં you can read the major guidelines of this new education policy and we can move further. We can see what is the particularly that particular aspect of new education policy says. Okay, now this one of the fundamental principles of this multidisciplinary and holistic education across the sciences, social sciences, arts, humanities and sports is to ensure the unity and integrity of all knowledge. જો મિત્રો મલ્ટીડિસિપ્લિનરી અને હોલિસ્ટિક એજ્યુકેશન નો એક જેને કહેવાય કે એનો ધ્યેય એ છે કે ઇન્ટિગ્રિટી ઓફ ઓલ નોલેજ, બધા જ પ્રકારના જ્ઞાનનો સમન્વય કરવાનો. Now, friends, we would like to discuss about the two key terms of our today's discussion. We already know them, but let us discuss them for just our knowledge purpose. That is holistic. Holistic means relating to or concerned with wholes or with the complete system rather than with the analysis of or treatment of or dissection into parts. Purnama, holistic, that is all, whole, entire, is the idea. It is derived from Greek word. Idea that various systems, that is physical, biological, social, etc., should be viewed as wholes, not merely as a collection of parts. Education with a holistic perspective is concerned with the development of every person's intellectual, emotional, social, physical, artistic, creative and spiritual potential. મિત્રો આપણે જેને કહીએ કે સર્વાંગી વિકાસ અને શિક્ષણનો એક ધ્યેય છે કે વિદ્યાર્થી માત્ર બૌદ્ધિક રીતે નહીં પણ એનો ઇમોશનલ કોશન્ટ એ સોશિયલી એટેચ રહેવો જોઈએ, એ ફિઝિકલી ફિટ રહેવો જોઈએ, એનામાં ક્રિએટિવિટી અને સ્પિરિચ્યુઅલ પોટેન્શિયલ્સ પણ હોવા જોઈએ. તો એ બધું જ જ્યારે ઇનકલ્કેટ થયું હોય ત્યારે આપણે એને હોલિસ્ટિક પર્સપેક્ટિવથી હોલ અથવા એન્ટાયર સંપૂર્ણપણે અભ્યાસ કર્યો છે એવું કહી શકીએ. It seeks to engage students in the teaching learning process and encourages personal and collective responsibility. In a holistic education, the basic 3 R's have been said to be education for kaya છે? તો એક છે relationship, responsibility and reverence for all life. તો આ છે એ holistic education ના 3 basic R છે, that is relationship, responsibility and reverence for all life. તો આ વસ્તુનું આપણા વિદ્યાર્થીઓમાં આપણે અમલ કરી શકીએ, રાઈટ? ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો એ માટે આપણે પ્રયત્ન કરવા, સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. Now, what is multidisciplinary? It is connected with or involving several different subjects of study. The pursuit of knowledge, that is Gnan, and wisdom, that is Pragya, and truth, that is Satya, was always considered in Indian thought and philosophy as the highest human goal. The aim of education in ancient India was not just the acquisition of knowledge as preparation for life in this world. આપણા જે પુરાણી જે આપણી એન્શિયન્ટ પ્રાચીન જે શિક્ષણની પરંપરા હતી એના વિશે હમણાં આપણે વિડીયો જોવાના છીએ. તો એ શેના માટે છે? પ્રિપેરેશન ફોર લાઈફ ઇન ધીસ વર્લ્ડ. નો, નોટ જસ્ટ ફોર લાઈફ બિયોન્ડ સ્કૂલિંગ, એટલા પૂરતું જ નહીં, બટ ફોર ધ કમ્પ્લીટ રિયલાઇઝેશન એન્ડ લિબરેશન ઓફ ધ સેલ્ફ. તો એના માટે આપણે આ જ્ઞાનની પરંપરા, આપણી જે ભારતીય શિક્ષણ પરંપરા હતી એ આ વસ્તુ સાથે જોડાયેલી હતી કે માત્ર વિદ્યાર્થી જ્ઞાન મેળવે અથવા
શાળાકીય શિક્ષણ મેળવી લે એટલું જ નહીં, પરંતુ complete realization of the self and liberation of the self. હવે let us see about the world class institutions. Now we see this particularly multidisciplinary approach has been introduced in this new education policy. આપણે જાણીએ છીએ કે આ એપ્રોચ અભિગમ એ આપણી જ્ઞાન પરંપરામાં સદીઓથી આવેલો છે. તો એમાં તક્ષશિલા, નાલંદા, વિક્રમશિલા, વલ્લભી એ જે યુનિવર્સિટીઝ જે આપણી હતી set the highest standards of multidisciplinary teaching and research and hosted scholars and students. અહીં આપણે એક નાનકડો વિડિયો જોઈશું. This particularly Takshashila, Nalanda and Vikramshila universities, which were the what we say very pioneer in multidisciplinary teaching, and they have hosted many scholars. આપણે જોઈએ કે જે યુએન સાંગની વાત કરીએ કે ચીની યાત્રાળુઓ કે જે આવતા હતા એ લોકોએ પોતાની જે બાયોગ્રાફી છે, ઓટોબાયોગ્રાફી, એમાં લખેલું છે કે કેવા પ્રકારનું શિક્ષણ અહીંયા હતું. So the Indian education system produced great scholars such as Charaka, Sushruta, Aryabhatta, Varahamihira, Bhaskaracharya, Brahmagupta, Chanakya, Panini, Patanjali, Nagarjuna, Maitreyi, Gargi and Tiruvalluvar, etc., who made seminal contributions to world knowledge in diverse fields such as mathematics, astronomy, metallurgy, medical science, surgery, civil engineering, architecture, shipbuilding, navigation, arts, chess and more. મિત્રો, અહીં તમને એક ખાસ યાદ બી કરાવી દઉં કે જો આપણે અક્ષરધામ નવી દિલ્હીમાં જ્યારે આપણે શો જોઈએ છે તો એમાં નૌકા વિહારના શોમાં આપણને એ જોવા મળે છે. અનફોર્ચ્યુનેટલી અહીંયા એ કદાચ એમના કોપીરાઇટને કારણે કે આપણે જોવા નથી મળી શકતું, પણ તમે એ શો જ્યારે વિઝિટ કરો તો જરૂરથી તમે એમાં જોઈ શકશો કે કઈ રીતે આપણી પ્રાચીન સંસ્કૃતિ એમાં આ મલ્ટીડિસિપ્લિનરી ટીચિંગ એના ઉપર ફોકસ કરવામાં આવતું હતું. તો આપણા માટે ઇન ઇન્ડિયન કન્ટેક્સ્ટ this learning through this multidisciplinary aspect is not a novel or new concept, but just blind imitation of the Western system of learning has made us what we say one kind of slave. એવું લાગે કે આપણે જાણે કે નોકરી લેવા માટે આપણને કોઈ દિશા નથી મળતી અને જ્યારે અભ્યાસક્રમ આપણો પૂરો થાય છે, જ્યારે ભણવાનું પૂરું થાય છે, ત્યારે આપણે નોકરીની શોધમાં, સર્ચમાં, in search of employability, we are finding some solution how to get job and employment. So અહીં જ્યારે મલ્ટીડિસિપ્લિનરી અને હોલિસ્ટિક એપ્રોચથી અભ્યાસ કરવામાં આવે તો ડેફિનેટલી it will add some new features in your particularly career. Friends, sir, as I told you, yes sir. Sir, પેલો વિડિયો હું પ્લે કરી દઉં? હા, કરી દો સાહેબ, કરી દો. હા. In ancient India, in the Gurukul system of education, students went to the teacher's house and request them to teach. If Guru accepts the students as his Shishya, then the student stays at the Guru's place itself and Guru mentored them in all their activities. The advantage of this system was that it created a very good bond between the teacher and his students. Students also learned how to run a family and gained insights on how to deal with society. The current education system and the teachings they are provided today are very different from the ones in the ancient Gurukul system. The Gurukul system of education was widely followed in ancient India, and the country was not lesser than the other nations. In fact, India was the one which gave the world zero, and it was Indians who first quoted that Earth was round in shape. There was also a mention in ancient literature about the Viman, which we today know as the aircraft. In fact, the Indian system of medicines was also very highly developed, and they had known surgery techniques where they could do surgery. This was the system of education prevalent in India around 5000 BC. During the Vedic age, when values of living a cultured life and discipline were given higher priority, this system was widely practiced. The home of the Guru or the teacher was referred to as the Gurukul, and the student resided there until they completed their education. Equality for all the students was a major priority for the Gurukul, and both the Shishyas and the Gurus
resided at the same place, which created a stronger bonding. The relationship between the students and the teachers was really sacred, and no fees was even charged by the gurus. Instead of fees, students paid their respect in the form of Guru Dakshina as the remark for thankfulness to the teacher. The Gurukul system of education emphasized on the all-round development of the students. Unlike today, that was a sacred time when teachers were considered as next to God and were given immense respect. In order to keep the students closer to nature mostly, the classrooms were also located in the forest areas. Practical science was also given due importance. However, then it was not about securing good marks, but about learning the best. The concept of homework was also not present, and this helped the students in focusing more on their learning skills. Also, unlike the modern days, the craziness for ranks did not exist. The Gurukul system taught students about ethics and practical values. Practical teaching were given greater importance as compared to the theoretical concepts which dominate today. The aim was to inculcate, identify, and nurture individual skills and not a rat race towards good scores. The art of living was taught to the students, and in return for these great teachings, students paid their teachers the Guru Dakshina. This great system of education unfortunately vanished in India after 1835. This was replaced by the modern system of education by Lord Macaulay to make the education system more uniform. However, the modern education system is more of a rat race where the crucial teachings of personality, moral consciousness building, and ethical training are completely missing. Rather than holistic training that must be offered to the students, the institutional concept is majorly commercialized nowadays. Important skills, including physical training, are either missing or are given very less importance, which hampers the overall development of the students. Overall, the major ideology behind the ancient Gurukul system was to emphasize the importance of the overall development of the student that can help them in leading a balanced life. These important aspects of life must be taught to the students from a very young age itself. This would help them in making uniformed and better decisions on their lifestyle, work, routine, and overall matters in life. Thank you so much, guys, for watching this video. If you liked it, like, comment. Okay, thank you very much, sir. Now we move back. Sir. આપણે સર્વે વિડીયોમાં જોયું કે કઈ રીતે ભારતીય પરંપરા જે જ્ઞાનની પરંપરા છે, રાઈટ, એમાં હોલિસ્ટિક એજ્યુકેશન અને અહીં જે બધા આસ્પેક્ટની વાત કરી કે સર્જરી, મેટલર્જી, સિવિલ એન્જિનિયરિંગ, એસ્ટ્રોનોમી, આર્કિટેક્ચર, શિપ બિલ્ડિંગ, નેવિગેશન, યોગ અને ફાઇન આર્ટ્સ એ બધાનું મિશ્રણ કરી અને વિદ્યાર્થીઓને સર્વાંગી ಶಿಕ್ಷಣ આપવામાં આવતું હતું કે ખાલી પુસ્તકીય કીડો એવો વિદ્યાર્થી બની ના જાય કે ગોખણપટ્ટી ન કરે. તો નાઉ 64 કલાસ, એઝ આઈ ટોલ્ડ યુ, જે આપણે ચંદ્રાપીઠ અને કાદંબરીની વાત કરી, કાદંબરીમાં જે ઉલ્લેખ કર્યો છે, તો 64 એ ખાલી જસ્ટ તમને ધ્યાન માટે લાવું છું. તો નૃત્ય વિદ્યા, ધેટ ઇઝ ડાન્સિંગ, એ પ્રમાણે બધી 64 કળાઓ કઈ કઈ હતી એ કળાઓનું અહીંયા વર્ણન કરવામાં આવેલું છે. ધેટ ઇઝ પ્રહેલિકા, એટલે મેકિંગ એન્ડ સોલ્વિંગ ધ રીડલ્સ. ધેન તર્કુ કર્મ, ધેટ ઇઝ સ્પિનિંગ બાય સ્પિન્ડલ. તો એ રીતના અહીં આ 64 વાસ્તુ વિદ્યા, ધેટ ઇઝ એન્જિનિયરિંગ, એ આ 64 કળાઓ કઈ હતી. એવું બની શકે કે એવરીવન કેન નોટ એક્વાયર ઓલ ધીસ, રાઈટ. ધેન ધાતુ વિદ્યા, ધેટ ઇઝ મેટલર્જીનું પણ જ્ઞાન આપવામાં આવતું હતું. આકારનું જ્ઞાન, ધેટ ઇઝ મિનરોલોજીનું પણ જ્ઞાન આપવામાં આવતું હતું. એવી બધી વિવિધ જે 64 કળાઓ હતી એનું જ્ઞાન મળતું હતું. Now, friends, we would like to discuss about the towards multidisciplinary and holistic education. અને એમાં આપણી સરકાર કેવી રીતે એમાં પ્રયત્નશીલ છે રહી છે અને કઈ રીતે આપણે એમાં મદદરૂપ થઈ શકીએ. The first step is choice based credit system, which has already been introduced in 2010-11. તો એ choice based credit system ને આધારે વિદ્યાર્થી પોતાને ગમતી જે બ્રાન્ચ છે અથવા જે પોતાને ઈચ્છે છે એ પર્ટિક્યુલર સબ્જેક્ટના વિષયમાં અભ્યાસ કરી શકે એ છે. Then second thing is diversity and local context. એવું બને કે ગુજરાતના છેવાડે રહેલો કે ગુજરાતના કોઈ એરિયામાં રહેલો વિદ્યાર્થી છે,
એ વિદ્યાર્થીને હિમાચલ પ્રદેશ અથવા મેઘાલયના જ્ઞાન વિશે લોકલ કન્ટેક્સમાં અભ્યાસ કરવાનો હોય તો એને એમ લાગે કે બેટર કે આઈ સ્ટડી અબાઉટ ધ લોકલ એરિયા. So this local context based study is required to be given to the student. Then, as mentioned in the education policy, that is equity and inclusion and sustainable development. આપણે sustainable development ની અર્થશાસ્ત્રમાં વાત કરતા હોઈએ છીએ. Sustainable development goals આપણને આપેલા છે કે હું એકલો ભોગવું એવું નહીં, મારા પછીની આવનારી પેઢીઓ એ પણ મારા કરતા વધારે સારું, રાઈટ? સસ્ટેનેબલ ગ્રોથ, ટકાઉ વિકાસની જ્યારે આપણે વાત કરતા હોઈએ તો એ ટકાઉ વિકાસ it is also one kind of holistic education કે તમે એકલા ભણીને, તમે એકલા ભોગવીને પછી ભવિષ્યની પેઢીનું શું થશે એની વિચાર કરવાની જો તમારામાં ન હોય તો આપણે હમણાં જે વાત કરી કે એથિકલ અને મોરલ વેલ્યુઝ સાથેનું એજ્યુકેશન એ કહી ન શકાય. ત્યાર પછી મિત્રો અહીં બહુ મહત્વની વસ્તુ છે કે 21st century skills. તો 21st century skillsમાં આપણે જો વાત કરીએ તો છે critical thinking, creativity, collaboration, communication, then to infer the literacy, then media literacy, technological literacy, flexibility, leadership, initiative, productivity, and social skills. These 12 are the 21st century skills. જે સદીમાં આપણે રહી રહ્યા છીએ એની જરૂરિયાત પ્રમાણે, રાઈટ? ટેકનોલોજીકલ રિવોલ્યુશનને આધારે અને કોમ્પિટિશનને આધારે તમે જુઓ, આપણે વિચાર કરીએ કે છેલ્લા 10 વર્ષમાં પરદેશ અભ્યાસ કરવા જનારા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી, તો તમને ઘણીવાર એવું લાગે કે આંકડા એ ખૂબ જ સંખ્યામાં એને કહેવાય ને કે એકદમ એક્સપોનેન્શિયલ ગ્રોથ છે, કે ખૂબ જ વધારે સંખ્યામાં વિદ્યાર્થીઓ પરદેશ ભણવા જઈ રહ્યા છે. તો એ લોકો માટે પણ this 21st century skills is equally important. And when we talk about this multidisciplinary education and holistic education, we must try our best to provide all these types of educations for which a student has to go abroad at present. આપણે એવું કંઈક કરીએ કે બ્રેઇન ડ્રેઇન થવાને બદલે બ્રેઇન ગેઇન થાય અને આપણો વિદ્યાર્થી એ આપણા દેશમાં રહી અને જે શિક્ષણ એને પરદેશમાં વધારે પૈસા ખર્ચીને લેવું પડતું હોય છે એ લેવું ન પડે અને આપણે શિક્ષણની જે પરંપરા છે એમાં કઈ રીતે પરિવર્તન લાવીને, એમાં કઈ રીતે રિફોર્મ્સ લાવીને આપણા વિદ્યાર્થીને એનું સારું એજ્યુકેશન આપીએ. ત્યાર પછી મિત્રો સોફ્ટ સ્કિલ્સની વાત આવે છે કે સોફ્ટ સ્કિલ્સ આર રિક્વાયર્ડ એટ અ વર્ક પ્લેસ એઝ વેલ એઝ ઇન સોશિયલ કન્ટેક્સ્ટ. સામાજિક સંદર્ભમાં અને તમારા જે રોજગારનો જે પ્લેસ છે એના સંદર્ભમાં ધીસ સોફ્ટ સ્કિલ્સ આર રિક્વાયર્ડ. અને મિત્રો આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ઓલમોસ્ટ ગુજરાતની બધી જ યુનિવર્સિટીમાં સોફ્ટ સ્કિલ્સના અભ્યાસક્રમ એ ઇન્ટ્રોડ્યુસ ઓલરેડી કરેલા છે, જેથી આપણા વિદ્યાર્થીઓ એનાથી લાભાન્વિત થાય છે. ત્યાર પછી મારે કહેતા મને બહુ ગૌરવની લાગણી અનુભવું છું કે આ 3 એસ્પેક્ટ ઇનોવેશન, SSIP અને આત્મનિર્ભર ભારતની જ્યારે આપણે વાત કરીએ તો આ એસ્પેક્ટ્સ એવા છે કે જેમાં ઇનોવેશનની વાત કરતા હોઈએ તો એમાં પણ તમે મલ્ટીડિસિપ્લિનરી એપ્રોચથી અભ્યાસ કરી શકો. સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશનની જે વાત કરીએ છીએ તો એના માટે આપણી સરકાર ખૂબ જ પ્રગતિશીલ છે કે જેમાં વિદ્યાર્થીઓ પોતાના સ્ટાર્ટઅપ લાવી અને કઈ રીતે એમાં રોજગાર મળે અને કઈ રીતે એ પોતે આત્મનિર્ભર બને એની પણ એમાં વાત કરવામાં આવી છે. ત્યાર પછી ટેકનિકલ લિટરસી એન્ડ નોલેજ ઓફ ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી is very much needed. And as you all know that the knowledge of computer અને લિટરસી એ અત્યારે લગભગ બધી જ યુનિવર્સિટીમાં એ વિદ્યાર્થી આર્ટ્સનો હોય, કોમર્સનો હોય કે સાયન્સનો હોય તો એના માટે નોલેજ ઓફ ICT એ પૂરું પાડવામાં આવે છે. અને જેવી રીતે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું હતું કે અંગ્રેજી એનો પ્રભાવ ન હોય પણ એનો અભાવ પણ ન ચાલે, તો એ જ રીતે એ માટે આપણી સરકાર એ સ્કોપના માધ્યમથી સોસાયટી ફોર ક્રિએશન ઓફ ઓપોર્ચ્યુનિટીઝ થ્રુ પ્રોફિશિયન્સી ઇન ઇંગ્લિશ એના માધ્યમથી વિદ્યાર્થીઓના સર્વાંગી હોલિસ્ટિક એજ્યુકેશન મળે અને ભાષાનો કૌશલ્ય અને ભાષાના અભાવને કારણે એ કોઈના પ્રભાવમાં ન આવે એવું ન બને એટલા માટે આપણે સતત પ્રયત્નશીલ છીએ. અને અહીં તમને ગુજરાતની કેટલીક યુનિવર્સિટીઝની વાત કરું કે જે આપણે ગુજરાતમાં ઓલરેડી વર્કિંગ છે અને જેમાં આ જાતનું મલ્ટીડિસિપ્લિનરી એજ્યુકેશન અથવા એક કહી શકાય કે જુદા જ પ્રકારનું એજ્યુકેશન જે આગળ આપવામાં આવે છે જે બેઝિક નીડ ઓફ ધ અવર, અત્યારના સમયની માંગની જરૂરિયાતને અનુલક્ષીને એ ખૂબ જ જરૂરી છે. તો સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની વાત કરીએ તો ત્યાં આગળ પણ ઘણા બધા કોર્સિસ અવેલેબલ છે કે સંસ્કૃત ભાષા જેને પરદેશના નાગરિકોએ ખૂબ જ એક પરફેક્ટ લેંગ્વેજ તરીકે સ્વીકારી છે અને જેને આપણે એમ કહીએ કે આપણી ઇન્ડો આર્યન લેંગ્વેજીસમાં જનની તરીકે અને ઘણી બધી ભાષાઓ એ સંસ્કૃત ભાષામાંથી ઉતરી આવી છે.
તેવી સંસ્કૃત ભાષાને ગૌરવાન્વિત કરવા માટે પણ આપણી ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે. તો સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી એ આપણા ઘર આંગણે ગુજરાતમાં જ આવેલી છે. તો આપણે વિદ્યાર્થીઓને એમના ઓનલાઈન અથવા તો એના ડિસ્ટન્સ લર્નિંગ મોડથી જે એજ્યુકેશન એમાં જે સંસ્કૃતના વાતચીત માટે અથવા બોલચાલનું સંસ્કૃત હોય કે પછી જ્યોતિષનો કોર્સ હોય કે વાસ્તુશાસ્ત્રનો કોર્સ હોય, તો એમાં પણ આપણે વિદ્યાર્થીઓને એમાં જવા માટે પ્રોત્સાહિત કરી શકીએ. ત્યાર પછી ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી છે, એ પણ વિવિધ અભ્યાસક્રમો દ્વારા વિદ્યાર્થીઓના અને જે બાળકો છે એના મનોવૈજ્ઞાનિક અને બાળકોના ઘડતર વિશે, કેળવણી વિશે, માતૃત્વ વિશે, માતાની અને પિતાની ફરજો વિશે અને બાળકોને કઈ રીતે અત્યારના સામાજિક પરિપ્રેક્ષ્યમાં જ્યારે એક બાળક કે બે બાળક હોય ફેમિલીમાં, તો એ લોકોને એમનું સારું ઘડતર કઈ રીતે થાય એ પરિપ્રેક્ષ્યમાં ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી ખૂબ જ સારા પ્રયત્ન કરી રહી છે. એ ઉપરાંત આપણી પાસે IITE, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટીચર એજ્યુકેશન. તો સારા ટીચર હશે તો એ સારા વિદ્યાર્થીઓનું નિર્માણ કરી શકશે. તો એના માટે IITE છે એ પણ સતત અવિરત પ્રયત્નશીલ છે. ત્યાર પછી રક્ષા શક્તિ યુનિવર્સિટી છે, એમાં દેશના જે આપણે કહી શકાય કે હોમ ડિપાર્ટમેન્ટ અને પોલીસ કર્મીઓ અને જે આપણા સેના સાથે સંકળાયેલા જે અભ્યાસક્રમો છે એનું ખૂબ સારું શિક્ષણ આપવામાં આવે છે. ત્યાર પછી ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી એ તો હવે એન ઇન્સ્ટિટ્યૂટ ઓફ નેશનલ ઇમ્પોર્ટન્સ બની ગઈ છે. તો ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં પણ ન્યાય સહાયક વિજ્ઞાન જે કહેવાય કે ફોરેન્સિક સાયન્સ રિલેટેડ ઘણા બધા કોર્સિસ થઈ રહ્યા છે. એ ઉપરાંત યોગા યુનિવર્સિટી પણ છે અને એ ઉપરાંત આપણે ત્યાં જે નોલેજ કોરિડોર છે એમાં લિબરલ સ્ટડીઝ માટે પણ ઘણા કોર્સિસ ચાલે છે, રિસર્ચના કોર્સિસ ચાલે છે. એ ઉપરાંત સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત જે ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલય છે, ત્યાં આગળ પણ વિદ્યાર્થીઓને સારા અભ્યાસક્રમમાં મલ્ટીડિસિપ્લિનરી એપ્રોચથી ઘણા બધા અભ્યાસક્રમમાં જોડાઈ શકે છે. તો અહીં યુનિયન એજ્યુકેશન મિનિસ્ટ્રી હેઝ પ્રિપેર્ડ એન એમ્બિશિયસ પ્લાન to set up about 35 government universities for multi-planetary research at par with Indian Institute of Technology and the Indian Institutes of Management in most states. તો સરકાર પણ સતત પ્રયત્નશીલ છે કે આપણા વિદ્યાર્થીઓને અનેક મલ્ટી-પ્લેનેટરી રિસર્ચ પ્લેટફોર્મ મળી રહે. તો એમાં સતત પ્રયત્નશીલ છીએ અને એમાં એક ટીચર તરીકે, એક સ્ટેક હોલ્ડર તરીકે આપણું પણ યોગદાન આપણે આપવું એ ખૂબ જ મહત્વનું બની રહે છે. અહીં કેટલીક યુનિવર્સિટીની જે મેં વેબસાઇટ છે એ આપને બતાવીશ. તો અહીં બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી છે, એમાં સેન્ટર ફોર હોલિસ્ટિક ડેવલપમેન્ટ ઓફ વિમેન, તો એનો એક ગાર્ગી નામનો એક કોર્સ શરૂ કરવામાં આવેલો છે. તો ડિયર ફ્રેન્ડ્સ, તમે આ અભ્યાસક્રમ વિશે ડિટેલમાં જાણકારી મેળવી શકશો અને એને કઈ રીતે આપણા વિદ્યાર્થીઓ સુધી પહોંચતો કરવો એના વિશે માર્ગદર્શન આપી શકશો. એ ઉપરાંત This is બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનો વોકેશનલ અભ્યાસક્રમ છે. એમાં કેટલાક ડિપ્લોમા, બેચલર્સ અને પોસ્ટ ગ્રેજ્યુએશન ઉપરાંત માસ્ટર ડિગ્રી પ્રોગ્રામ છે. આપણે જોયું કે ન્યૂ એજ્યુકેશન પોલિસી એના એક ગાઈડલાઈનમાં જ આપણને જોવા મળ્યું છે કે ઓપન ડિસ્ટન્સ લર્નિંગ પ્રોગ્રામ કે વિદ્યાર્થીઓ નોકરી કરતા હોય અથવા તો કોઈ કમિટમેન્ટ એમનું બીજું હોય કે ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા હોય, તો એ લોકો પણ પોતાનો અભ્યાસક્રમ ચાલુ રાખી અને સાથે સાથે એમના જે રોજગાર છે એના કાર્યમાં જોડાયેલા રહી શકે. ત્યાર પછી આપણી જેને નેશનલ યુનિવર્સિટી છે, ઇગ્નુ રાષ્ટ્રીય મુક્ત વિશ્વવિદ્યાલય જે છે, ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટી, એમાં એક સેન્ટર છે, સેન્ટર ધેટ ઇઝ સ્કૂલ ફોર ઇન્ટરડિસિપ્લિનરી એન્ડ ટ્રાન્સડિસિપ્લિનરી સ્ટડીઝ. એમાં આ જે સેન્ટર છે એમાં ઘણા જ બધા બેચલર્સ અને માસ્ટર્સ ડિગ્રીના અને સર્ટિફિકેટ કોર્સિસ ચાલતા હોય છે. તો આપણે આપણા વિદ્યાર્થી મિત્રોને એ અભ્યાસક્રમમાં જોડાવા માટે પણ આપણે એમને પ્રમોટ કરી શકીએ. અહીં એક જે IIT દિલ્હીનો એક જે કોર્સ છે એના વિશે હું આપને માર્ગદર્શન આપું છું. This is School of Interdisciplinary Research by IIT Delhi, અને જેમાં એન્જિનિયરિંગ, હ્યુમેનિટીઝ, મેનેજમેન્ટ અને સાયન્સ એને મર્જ કરીને સ્કૂલ ઓફ ઇન્ટરડિસિપ્લિનરી રિસર્ચ સેન્ટર બનાવેલું છે અને ત્યાં આગળ ઘણા બધા કોર્સિસ અવેલેબલ છે અને એના ઘણા કોર્સિસ એવા છે કે જે ઓનલાઈન મોડમાં પણ આપણે એનો અભ્યાસ કરી શકીએ છીએ. તો I would like to say that there are so many opportunities for the students in this world wherein online courses are available to the students.
અત્યારનો એવું છે કે વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન કોર્સિસ નો ખૂબ જ એમને ટફ છે. તો we can say that they can pursue some online courses also, wherein they can get the knowledge as well as we can promote them for multidisciplinary studies. કે જેમાં આર્ટ્સનો વિદ્યાર્થી એ કોઈક એમને સ્ટેનોગ્રાફીમાં રસ હોય તો એ એનો અભ્યાસ કરી શકે, કોઈને ટ્રાન્સલેશનમાં રસ હોય તો એમાં કરી શકે, કોઈને પ્રૂફ રીડિંગમાં રસ હોય તો એનો અભ્યાસક્રમ કરી શકે. અને આપણે કદાચ એવું બની શકે કે આપણી કોલેજમાં ઇન્સ્ટિટ્યુશનલ લેવલ ઉપર આપણે વિદ્યાર્થીઓને લક્ષી જો અભ્યાસક્રમ સર્ટિફિકેટ કોર્સ કરવા માટે જો આપણને તક મળે તો આવા નાના નાના સર્ટિફિકેટ કોર્સિસ 3 મહિનાના કે 6 મહિનાના એવા ચાલુ કરી શકીએ કે જેમાં વિદ્યાર્થી એ મુખ્ય એમનો જે કોર વિષય છે એના અભ્યાસની સાથે સાથે કેટલાક વોકેશનલ કોર્સિસ પણ કરી શકે અને એ ઉપરાંત એ વિદ્યાર્થી મિત્રો એ એમના રસના વિષયોમાં આગળ વધી શકે. તો અહીં હું મારી વાણીને વિરામ આપું છું. હવે આપના તરફથી કોઈ તમારું કોઈ સજેશન હોય કે કોઈ રિમાર્ક્સ હોય તો આપ કહી શકશો. અધરવાઇઝ હું પટેલ સાહેબને અને સાહેબને વિનંતી કરું છું કે કોઈ સજેશન્સ કે કોઈ thank you. I am thankful to the KCG and the organizers for providing me this opportunity to share my ideas on this multidisciplinary and holistic education.